હવે વળી કમ્પ્લીટ થઈ ને ગામમાં જવું છે વળી આ ગામમાં બધા ભાઈબંધોને ભેગા થવું ને સુખ શાંતિ વાતો કરીએ અને તહેવાર ચાલે છે કે અને આ વળી અમારા ભાઈબંધો અમુક બે ત્રણ તો બહાર રહેતા તે આવ્યા છે ગામમાં વળી ભેગો થતો આવું અને વળી પછી શાંતિથી ચા પાણી કરીને આવું ડોશી હા ખબર તો તમે રોજવાન કરો હું ગામમાં જઈને આવું હા ગામમાં હું કરવા જાઉં ગામમાં મારા ભાઈબંધો આવ્યા છે બહાર રહેશે તે ભેગો થતો આવું ચા પાણી કરતા આવીએ વળી તે બધા ઘેર બોલાવી દો આપણે ઘેર ચા પાણી કરાવીએ પણ ઈથી જો એતરમાં આવી ના કદી હું ભેગો થી આવું છું પણ ગામમાં તમને ખબર છે ને આજે ધૂળેટી છે અને છોકરો નાનો મોટો બધા રમતા હોય કોટ તમારું પણ નાચે બગાડવું અને તમાર પાવ માથું ફટ દઈને ફરી જાય અરે કોણ મને કોઈ આમ સોટો તો ડાળા કલર કે કોઈ ઓઇલ નો લમણોની મેલું ખબર નહીં હોય મને કોઈ આ ધોળા શર્ટ ઉપર કોઈ ડાક તો પાળે કીએ પણ તહેવારની મજા હાવ લેતું હોય હવે એને ગમે એમ કરે આપણા છોકરા ઉપર રોબ ના જમાવાય કશું નહીં મને કોઈ ના દે તું કોમ કર હું આવું છે તારે હે કદી જિંદગીમાં ના મોના બોલો તો દૂરેટી છે કે લાલ ને પીળો એવો કલર લાવ્યો છું પોતો સોણ સોપડતા ને બધા બોલતા કી સોણ ના સોપડાય કોકની વાજોમાં પડત હોય જતી રહે પણ હું તો કલર લાવ્યો છું લાલ પહેલો તો લાલ જ બનાવ્યો છે અને મારા બાપાને બોલા બાપા હા બેટા રે બલા શું કરો છો આ ધૂળેટી સાથે લાડવા બનાવું છું પણ બાપા એક ધૂળેટી રવા દે લાડવા બનાવવામાં કોમ છે મારે જો કોમ છે વળી તારા વળી જો બાપા કલર બનાવી દીધો છો બધાનું છોડા લાવવાનું તો ગમમાં કોઈને બાકી મેલ્યો નહીં પણ પહેલા તમારી વાત સાંભળ હા જો આ રંબા જોય ને હા કોઈનાથી ઝઘડો ના લાવતો પાછો બાપા ને માં ઝઘડો ને છોડવાની મને ઝઘડો થાય અને જો આપેલું ઓઇલ છે ઓઇલ અને કાદે કોઈનો પર છોડતો ના ના બાબા પોર છોડે તો ઓઇલ ને કાદે હું તો કા કલર છોડવાનું છું અને હું તને કહું છું રોડ ઉપર જે બાઈકો વાળા નીકળે ને એવાને કશું છોડતો બોડતો ના ના બાબા કોઈને મને નહીં દવા દો તમને ખબર છે તહેવાર હું 12 મહિનાનો તહેવાર એક જ વખત કઈ જતા રહે છે તને ખબર છે પણ પોર મરી જાય થોડા દોડીને રંબા રવાના છીએ અને ઝઘડો લાય તો સોબડું ઉતારી દો પાછો હત રાખજે તહેવાર સાર્યો બાબા તહેવારમાં એવું ના હોય બાપા તમે બોલજો નહીં અને હું આઈ ખાયો ગોજી છે ખાયો આજ તો દુરેટી આખો દાડી રમવાનો છું હારું આ સેન જજે પાછો માર વાડના તો તમાર ખાવો ને ખાઈ લેજો પાછા હારું આ જલ્દી વળજે પાછો ના હોજે 100 વાગે આવવાનું રાત તો રમવાનું છે દુરેટી હારું હારો મારો છોકરો રંબા દુરેટી જાય છે પણ કોઈ નાતે ઝઘડો નહીં લાવે સમજો હરખી રીતના પાછા તહેવાર છે તો કોઈને કાદે બાદે સોટો ના જા છે તે તો કાલ પાછી વળી ઓળી જઈ અને આજ પાછી દુરેટી સાથે મને બધું લાયા આ બાજુ ઓટો મારતો ગમ બાજુ ને પાછા તો જૂનો લુગડો પહેરે નકર મારા બેટા આ તો છોકરો છે ને તે લુગડા નવો પાછો બગાડી દી પાછો તે મુકું લાય જૂનો લુગડો તેને જવા દે મને બલ્લે છૂટે છે બલ્લે બરાબર વાત કહું કશી નહીં છોડ કીધું ચાલે થઈ ગયું નહીં છોડ બોલો ઓફર ગયા નહીં છોડ આ પૈસા લઈને છોડું આ પૈસા લો લાય પૈસા લો લે આલો પૈસા લો આલો અરે સંટાઈ ગયો અમે ભૂલમાં સંટાઈ ગયો ભાઈ તે પૈસા કા ના લે નાટની કાઢ્યા મને બગાઈ નાખો યાર તે એટલે કાઢ્યા ના એટલે હવે નહીં આલો પૈસા તને કેમ ના અરે આપણ તે ના છોડ્યો તો હું તને પૈસા આલો પણ હું તને સામનો કહું છું કે તું હાકા તને પૈસા આલો બધો છોડી વાત તે બસ છોટી કરી બગાડ કાઢ્યો વસૂલ થઈ ગયો ને 50 રૂપિયા ચાલો નહીં પૈસા ખજૂર ખાવા પણ બગાડ એવું કામ તો ના નથી અરે પણ બગાડવાની તું રેલ ખજૂર ખાવા કઈ નહીં મળે તું જા હા હવે નહીં કોમ ગમમાં જાવ છું તાન હા જો જવું જા હા અને ધોન નાખીને ફરજો પાછા હા અમાર બાબાને કહેજે કોમમાં મળે તો તું રેડી રમવા જતો હા બગા હા તો તાર જા જો રમ બોલો જાવાનું શું કહેવાનું આ છોકરાને શું કહેવાનું આ તહેવાર નાળા 12 મહિનાનો તહેવાર આવે તે વળી ના પાછો બસ છોટી કાઢ્યું મને તો આ છોકરાને શું કહેવાનું બાપા હબો તાં બધે હા તહેવાર હતો હવે તો બગડ્યા તાં લ્યો મારા મનથી કાઈ ગયા છે કલાક 1.5 કલાક જેવું થયું ઓ પાછા ધૂળેટી છે એટલે કે ભાઈબંધો આવવાના હતા બેહી રહ્યા છે તો ઘરે શીરો બનાવરાયો દાળ ભાત ને શીરો ને હવે ખાવા વળશે ને અહીંયા મને ખાઈ લેવા દે ને તો ખાઈ લે સેકન્ડ ચક કે ધૂળેટી જલકી મેઠા પા કે કોઈ તમને કી રંગ ના સોટે બસી વાળી વાતો કરે ને કોમમાં બધા વાતો કરે અલે આ કોઈને ખબર છે આ મને કોઈ અડા ધોળા લુગડા પર કોઈ ડાગ પાડી કે તાણે અરે બોલા તો બધો ભટ લઈને મેલો ધૂળેટી વાત ગમે તે હોય તાણે આપણને કોઈ ના બોલે અલે પૈસા અલે છોકરા પૈસા નહીં રવા દે પૈસા લો રવા દે કીધું ને હજી બીજા બગાડે મને કહું છું
આ કહું છું ને લુગડા બગાડે ને મારા લુગડા બગાડે હે લુગડા બગાડે ને હા ઓળશો એ મને જેવો કરીને જો આ ગઢિયાળાને ખબર નહીં પડતી હોય કા ડોહાને બગાડે કે ના બગાડે બધું રંગ કઈ નાખ્યું એનું બેનું કઈ નાખ્યું હાથમાં ઉભો રહ્યો તજી નો શેપટિયો પાડી નાખો હા ઓળશે ધૂળેટી તારા છે કોઈ મારા છે ક્યારે મને શો કઈ નાખ્યું છે હા હવે શાંતિથી ખાધું છે ને સોયલો અસર છે તે થોડો આરામ કરવા દે અને આ વળી ધૂળેટી છે ત્યાં સોય ગોમો બમો રખડવા કે બખડવા સોય મારે તો જવું જ નહીં ને કે પાછો છોકરો મને બગાડી કાઢે એનાથી ઘેર શાંતિથી આરામ કરવા દે ને શાંતિથી ઊંઘવા દે કબ જહો નહીં ધૂળેટી રમવા ત્યાં લાયા ઘરમાં ઝઘડો નહીં જો બાબા તારા ચમ રોવો છો પેલો મેડો બનાય હા એવન નું જોડવા જો ને બે લાભો મેલ્યો પેલો મેઠો બોડા તું વાત કરી છે અને બાબા ઊંચો કરીને પછાડો હે દર બોય બાબા એને શરમ આવે છે નાખ્યો ને બેને ત્યાં સુધી જેવું થઈ ગયા બગડી જો માંદો ગાળો આ તું રોય નહીં એને શરમ આવે છે આ ગયડો છો તો એને કોઈ લાજ શરમ છે પેલો ભોડાર મેઠો લે ધોકાલે લઈને ઘેર જી હેડ આલીને ખબર પાડી દી એનું ભોડું ફોડી કાઢ દે એનું બોડું આ તો લાલ રાણીનું બોડું ફોડી નાખું તો બાબા જઈ ફોડી જ કાઢું છે લે ધોકો લે તો હેડ આ હોય ધોકો પડે હેડ આ મોસે કોર મેકી દેવા દે આઈને શરમ વગરનો આ મારા ફૂલ જેવા છોકરાને લાફો મેલ્યો આ છોકરું ફૂલમાં સોટી ગયું થી મોવ થઈ ગયું લેડ તમે આરે લ્યો એ જે આ ગોઠાળું છે ને હા લેડ તો સેવો કઈ નાખ્યો મને તો ડોસી એ ડોસી લેડો ખાઈ કઈ રાહ જોઉં છું લાજે લુગડા બદલું લાયા ને હું રંગાઈ જા કેતી તાતી ધૂળેટી સાથે હાવ કોઈ રંગી જાય તમે કે ના કોઈ અડીએ કે ના અડીએ કે ઓય રંગા અચો હમણાં શીવડાઈ શક્યા પેરણ એ તો આ વધો ને યાર એ તો એને જે મને રાખ્યા હતા એને સબક શીખવાડી દે કલર થઈ જાય હો ચિંતા કરે ને હો ખાઈ લે અરે મેઠિયા બતું બાર ને કર મેઠિયા હું મેં તમે ભોડાયો કે ખબર અરે ભોડા ને લાલ ભોડું ફોડી કાઢું છે બાર ને કર હું તું બરાબર હું છું અમારા ફૂલ જેવા છોકરા લાફો મેલ્યો તો ડોશી તમારા ડોહાન કોઈ શીખવાડ્યું નહીં પાડ્યું બલા ભાઈ તમે લાખો મેલ્યો તું બાર ને કર તું ખાલી બાર ને કર તાર પછી તું બહાર આ ચાલ તાર ભોડું ફોડી કાઢું તું બહાર આય મેં બાપુ બોલાવ એ હું સાલે તો સાગીરા પણ માં તમે આ નહીં ઓમાય અરમાય હું સાલે ભાઈ પણ હું સા પણ મારી વાત તો હમણાં હું થયું તને લાજ શરમ છે કે નહીં મારા ફૂલ જેવા છોકરાને લાફો મેલ્યો તો ગાયકો તો ઈ બાબા તમે વળગાવો તને શરમ આવે છે તા બાપાને બોલ દેવા દે અરે બોલ કોણ છે લે અરે કોઈ કોણ છે અરે કોઈ કોણ છે લે કોણ છે બધા ગળી નાખી દે પણ મને કલર કઈ નાખ્યો અરે તું ગાયડો તારો સોબલું આ તું ઉતારી દેવું છે તને ખબર છે ઓ બાપા તને પણ મને કલર કર્યો નહીં આ તો રાહ દેવ ઓમ લે તો કામ લાય ખબર છે તને ખબર છે તું મેકી દે તું મેકી દે તને ખબર પડે મેકી દે તું સોકન પછાડ આ તો મઈ ચાખો છે અરે ભાઈ એ ગલા એ છોકરા રાધે એ કા હું રાજા મત કો બરા હું કા લાવો તે તમે આ દેવાનો છોકરાએ થોડું સોટ્યું ત્યાં એને લાફા મેલા મેલો યાર મેઠા આ લાફો મેલા લાફો સોગળ્યો પડી જાય છે કે આ ભાઈ એ તેવા બોલો શું બધા અને આટલી ઉંમર આ તો મુક સમજાવું તો મેઠા બા ઉભો જો આ તો તહેવાર છે 12 મહિનાનો અને આ છોકરો તો આ બધું હેડું છે ને બાબાનો રમતોડિયો કરે આ આનંદનો દાડો છે આ જો આમાં નહીં ને છોટી દો હા અને છોટ્યું એવું કશું ના રાખવાનું હોય આ તહેવાર દાડો તને થોડો ઘણો ચોટે ને કલર કરે બધું કરે તમે આ તહેવાર દાડો હુકા ઝઘડા કરો છો ને આ અને છોકરો તમને ખબર નહીં પડતી હા તારા બાપા લઈ આવ્યો ને તું વાત સાચી છે
છોકરો મારે ના લડાઈ ઝઘડા કરીને જવું છે ત્યારે તહેવાર છે ઝઘડા ના કરો. અને મેઠાબા તમારે ભૂલ છે ને ઈવોને ભૂલ છે અને તમે એવું કા બાપડા લાફા મેકવા પડો તાન તમે જાણો બધું પટીના હું તો હાલ ના કરો પણ આ તો ખરું નામ પસાડે પૂરતો રોતો રોતો આય તે છોકરો તો કરે ને છોકરો મારે ના લડાય અને મોટો સમજવું પડે આપણે બધાનું ભૂલ થઈ ગઈ અને આવતા કેટલે ગામમાં છોકરા લડાઈ તો છોકરા લડશે લે ભેગો થઈ હવે આ ઝઘડા ના કરો તમે આ છોકરો મેઠાબા અને તારે છોકરા કહું છું કે ડોહો પર ના સોટાય તાનતું એવું મારી મામા રમતા હે એટલે સોટી કાઢી ના સોટાય અમુક રિહાઈ સવાનું કોઈ ના સવાનું એવું હોય કોક ચલવી લે કોક ના ચલવી લે એ વાત આવી ગઈ પછી આપણે જોવું પડે ઉમર સોટીએ તો એટલે માગી લો કે આંટીના મારો મેઠાબા દૂર મેલા બા ભૂલ માફ થઈ ગયો લ્યો ના ના પગે નહીં લાગવાના લે છોકરા હેડી હેડી સુગંધી રોણ આવો લડાઈ ઝઘડા ના કરતા જવા તારે તહેવાર સુગંધી તહેવાર કરવાના કે લડવાનું હોય ફેર બેટા ખાવું તારે તને ખાવાનું કાઢતું ના મેઠાબા તમે પહેલો જવાબ મને છોકરા જ બગાડ્યો છે તારો હું આમ હંતાતો છોકરો છે બગાડો બરાબર છે એટલે તારે 10-20 રૂપિયા લે તો એ સોટી કાઢે લ્યો પૈસા લે તો સોટી કાઢે ના ખાવું ને ખાઈ લે તમે આજના છોકરો ના હવે પતો સમજાવો ને તમારા આટલી ઉંમર છે હા જોજો મિત્રો આ તહેવારોમાં આવું થાય બોલો 12 મહિનાનો તહેવાર હોય છોકરો અત્યારે એટલો મસ્તી ચડ્યો ને આ એવાનો આનંદનો દાવો છે પણ અમુકને જો કોઈને છોટા તો ગમે કોઈને ના ગમે પાછું કેમ કે અને અમારે તો પાછા છોકરાનો વાદે તો મોટો લડી મળે છે બોલો પણ આપણે પહેલાં તો મોટો ન સમજવાનો પણ છોકરા વાદે લડાય નહીં અને આ તો જેડું જાય બધું તો મિત્રો અમારે આ ધૂળેટીનો વિડીયો મને તમને ગમે હોય તો અમારી ચેનલને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો નવા વિડીયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરો.